जो ये समाचारों विस्तार थी तो राज्य में उच्च शिक्षण में 21 दिवस नु दिवाळी वेकेशन जाहिर करायो छे। छेल्ला 2 वर्ष थी दिवाळी वेकेशन ने 13 दिवस नु ज करवामां आव्युं हतुं, जो कि उच्च शिक्षण ना विविध मंडळों नी रजूआत तथा दिवाळी ना धार्मिक महत्व ने ध्याने राखी शिक्षण विभागे आ निर्णय कर्यो छे। आ अंगे शिक्षण मंत्री जीतू वाघाणीए ट्वीट करी जानकारी आपी हती। राजकोट में खानगी शाळाना संचालकोए धोरण 1 થી 5 ना ऑफलाइन वर्गो शुरू करवा मांग करी। गुजरात स्वनिर्भर शाळा संचालकोए शिक्षण मंत्री ने रजूआत करी छे। कोरोनाना केस घटता स्वनिर्भर शाळा संचालक मंडळे ऑफलाइन वर्गो शुरू करवा मांग करी छे। કે હવે જ્યારે ધોરણ 1 થી 5 જ બાકી છે ત્યારે આ ધોરણની શરૂઆત પણ હવે તાત્કાલિક કરવી જોઈએ। कारण के छेला दोढ़ पौना बे महीना थी जो आपणे गुजरात नो विचार करिए तो कोरोना ना केस नी संख्या धीमे धीमे खूब ज घटी गई छे। परिस्थिति थाळे पड़ती जाय छे अने बधा ज क्षेत्रो जे छे व्यवस्थित रीते ओपन थई गया छे अने सारी रीते कार्यरत छे। त्यारे मात्र ने मात्र धोरण 1 થી 5 ना विद्यार्थीओने ज आपणे घरे जे गोंधी राखेला छे तो एमांथी हवे एमने मुक्ति आपवी जोईए अने धोरण 1 થી 5 नी शरूआत करवी जोईए। राज्य में हवे ठंडीनो चमकारो वधशे। आगामी 2 दिवस में 2-3 डिग्री तापमान घटशे, जेथी नलिया अने कच्छ में ठंडीनो पारो वधशे। राज्य में ठंडीनो चमकारो वधशे। हवामान विभागे आगाही व्यक्त करी छे के आगामी 2 दिवस में लघुत्तम तापमान में 2-3 डिग्री नो घटाडो नोंधाशे। महत्वनी बात ए छे के नर्या कच्छ अने गांधीनगर में ठंडी नी सौथी वधु असर वर्ताशे। गुजरात स्टेट में पूरा ड्राई है नेक्स्ट 5 दिन के लिए, और जहां तक मिनिमम टेम्परेचर की बात है उसमें 2 दिन के लिए खास चेंजेस, नो ला चेंज ही आ रहा है, मतलब 1-2 डिग्री का फर्क आ रहा है, पर 2 दिन के बाद थोड़ा हमारे ब्रेन पैटर्न थोड़ा चेंज हो रहा है, इसलिए थोड़ा कोल्डर आएंगे हमारे 2-3 डिग्री और फॉल हो सकते हैं नॉर्थन साइड में एंड ईस्टर्न गुजरात। हाल राज्य में बेवड़ ऋतु की असर दिखाई है। पहली सवारे ठंडी नो चमकारो छे तो बपोरे गर्मी लागता रोगिष्ट वातावरण छे। हवे ठंडी नी साथे समग्र राज्य में वातावरण सूकू रहेवानी तथा कच्छ अने उत्तर गुजरात में ठंडी नी विशेष असर अनुभवानी आगाही हवामान विभागे व्यक्त करी छे। एटले कही शकाय के हवे दिवाळी बाद ठंडी नो चमकारो वधशे। विपु पटेल, न्यूज 18 गुजरात। અમદાવાદમાં રખડતા ઢોર મુદ્દે એમસીની સામાન્ય સભામાં જોરદાર હોબાળો થયો। ભાજપ અને કોંગ્રેસના સભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ। એએમસીની સામાન્ય સભામાં પૂર્વ નેતા વિપક્ષ કમળાબેન ચાવડાએ રખડતા ઢોરનો મુદ્દો ઉઠાવ્યો અને થોડા સમય પહેલા ઢોર ન પકડવા માટે પોલીસકર્મી દ્વારા માંગવામાં આવેલા હપ્તાનો ઉલ્લેખ કરતા આરોપ લગાવ્યો કે કોઈના પીઠ બળ વિના કોઈ નાનો કર્મચારી કઈ રીતે લાંચ લઈ શકે। સાથે જ તેમણે ભાજપ કાર્યાલય સુધી હપ્તા પહોંચતા હોવાનો સવાલ ઉઠાવતા ભાજપના સભ્યો ઉગ્ર બન્યા અને હોબાળો થયો। खोटी बाबत छे, गाय अपनी माता छे, माता ने हप्ता आवा शब्दों वापरे छे एमना माटे भी श्रोपजनक वात छे के गाय माता ने कोई हप्ता लेतु हशे। કોંગ્રેસ કોર્પોરેટરે લગાવેલા ગંભીર આરોપને લઈને લાલઘૂમ થયેલી ભાજપ કમળાબેન સામે કાયદાકીય પ્રક્રિયાની તૈયારી કરી રહી છે। પ્રણવ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। અમદાવાદના મક્તમપુરા વોર્ડમાં પીવાનું પાણી ન અપાતું હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો। સામાન્ય સભા પહેલા મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો અને કાઉન્સિલર બેનર સાથે વિરોધ કરતા જોવા મળ્યા। માટલા ફોડી તેઓએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો અને માંગ કરાઈ કે મક્તમપુરા વોર્ડના લોકોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે। કોંગ્રેસનો આરોપ છે કે છેલ્લા ઘણા સમયથી રજૂઆતો કરાઈ રહી હોવા છતાં સ્થાનિકોને પીવાનું પાણી આપવામાં નથી આવી રહ્યું। સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને ડેપ્યુટી કમિશનર 4 મહિના પહેલા ઝોન મીટિંગમાં નક્કી છતાં આ સુધી કોઈ નિર્ણય લેવામાં નથી અને પ્રજા પાણી વટાવે છે, પૂરતા પ્રમાણમાં ટેન્કરો નથી આવતા અને લોકો આજે હેરાન છે।
गुजरात सहित देश ना 5 થી વધુ રાજ્યોમાં આગામી 1 વર્ષમાં ચૂંટણી યોજાશે, જેમાં ભાજપને ટક્કર આપવા ભાજપની જ રણનીતિ પર ચાલવાનું કોંગ્રેસે નક્કી કર્યું. સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી આગામી દિવસોમાં ગુજરાતનો પ્રવાસ પણ ખેડશે. દિલ્હીમાં દેશના તમામ રાજ્યના કોંગ્રેસ પ્રભારી અને પ્રદેશ પ્રમુખ સાથે કોંગ્રેસ અધ્યક્ષા સોનિયા ગાંધીએ બેઠક યોજી. બેઠકમાં ગુજરાત કોંગ્રેસ પ્રભારી રઘુ શર્મા અને પ્રમુખ અમિત ચાવડા ઉપસ્થિત રહ્યા. બેઠકમાં આગામી 1 નવેમ્બરથી શરૂ થનારા સદસ્યતા અભિયાનને સફળ બનાવવા પર ભાર મુકાયો. ભાજપના પેજ સમિતિ અભિયાનની માફક કોંગ્રેસ પણ હવે ગામે ગામ અને વોર્ડમાં જઈને લોકોને કોંગ્રેસમાં જોડશે, જેમાં યુવાનો અને મહિલાઓને વધુમાં વધુ જોડવામાં આવશે. ઉપરાંત નવેમ્બરમાં ગુજરાત સહિત દેશભરમાં જનજાગરણ અભિયાન ચલાવશે. આગામી 3-1 મહિનામાં જે રાજ્યોમાં ચૂંટણી યોજાવાની છે તે અંગે પણ ચર્ચા થઈ. ગુજરાતમાં નવેમ્બરમાં સંગઠનના હોદ્દેદારો માટે 3 દિવસની એક શિબિર યોજાશે, જેમાં દિગ્ગજ રાષ્ટ્રીય નેતાઓ ઉપસ્થિત રહેશે. બેઠકમાં દરેક મુદ્દે ચર્ચા થઈ. જો કે ગુજરાત કોંગ્રેસને નવા પ્રમુખ અને નેતા વિપક્ષ ક્યારે મળશે તેને લઈને હજુ પણ રાહુલ ગાંધી કોઈ નિર્ણય કરી શક્યા નથી. જનજાગરણ અભિયાન શરૂ કરવાનો અહીંયા અમે પ્રપોઝલ મૂકી છે અને આદરણીય સોનિયાજી, રાહુલજી અને પ્રિયંકાજી ત્રણેયએ સ્વીકાર કર્યો છે કે ગુજરાત માટે, ગુજરાતીઓ માટે, ગુજરાતીઓના જે પ્રશ્નો છે એને બુલંદ કરવા માટે ત્રણેયએ ગુજરાત આવવાનું આમંત્રણ પણ સ્વીકાર્યું છે. અભી ગુજરાત કા ઉસમે નંબર નહીં હૈ, એક સાલ બાદ હૈ હમારે યહાં ચુનાવ, લેકિન 5 રાજ્ય જિનમે જનવરી ફરવરી મેં ચુનાવ હોને ઉનકે બારે મેં ફીડબેક લી. રાહુલ ગાંધીજી 1-to-1 સબસે મિલે હૈ, ગુજરાત કે જિતને વરિષ્ઠ નેતા હૈ સબસે ઉન્હોને 1-to-1 બાત કી હૈ. અબ ક્યા માઇન્ડ મેકઅપ હોતા હૈ હાઈકમાન્ડ કે લેવલ પે. ઊંઝા માર્કેટ યાર્ડ ઉત્તમ પ્રકારના મરી મસાલા માટે વિશ્વભરમાં જાણીતું છે. જોકે ખેતીમાં જંતુનાશક દવાઓના વધતા ઉપયોગની અસર મરી મસાલાની ગુણવત્તા પર પડી છે, જેના કારણે ઊંઝા માર્કેટ યાર્ડમાંથી એક્સપોર્ટ થતા જીરું, વરિયાળી, ઇસબગુલ સહિતના મરી મસાલાની માંગ ઘટી છે. ગયા વર્ષે ઊંઝા માર્કેટ યાર્ડમાંથી મરી મસાલાની 56 લાખ બોરીની નિકાસ થઈ હતી, જેની સામે ચાલુ વર્ષે અંદાજે માત્ર 28 લાખ બોરીની જ નિકાસ થઈ છે. અને આ સ્થિતિના કારણે મુશ્કેલીમાં મુકાયેલા એક્સપોર્ટર્સે એપીએમસી ચેરમેન દિનેશ પટેલને રજૂઆત કરી છે અને ખેડૂતો જંતુનાશક દવાનો ઉપયોગ ઓછો કરે તેમજ પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે જાગૃતિ લાવવા પ્રયાસ કરવાની અપીલ કરાઈ. ગ્રેડ પે સહિતના મુદ્દાઓને લઈને મુલાકાત. ધરણા પર બેઠેલા પોલીસ પરિવારજનોને ગૃહરાજ્યમંત્રી મળ્યા છે. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એ આજે માનનીય ગૃહમંત્રી સાહેબને મળ્યા. એમણે અમને ખૂબ જ શાંતિથી સાંભળ્યા છે અને જેમ બને એમ વહેલું અમારા વસ્તુનું, મતલબ ગ્રેડ પે છે, બીજી અમારા જે બીજા મુદ્દા છે એ તમામે તમામ મુદ્દાનું નિરાકરણ આપવા માટે એમણે અમને કીધું છે કે ભાઈ તમે જેટલું બનશે એટલું વહેલા અમે મદદ કરીશું અને તમે પણ એ રીતે તૈયાર રહેજો એમ. અને આ ઉગ્ર આંદોલન કરવા કે બીજું કોઈ કરવું એવું કશું જ કરવાનું નથી અને અમે બીજા કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલા નથી, જેથી કોઈ અમારો પેલું કરવું નહીં. જી, કમિટી બનાવવા માટેની સાહેબે, કમિટી બનાવવા માટે સાહેબે એવું કીધું છે કે તમે પહેલાં તમારા મુદ્દા નક્કી કરી લો. કમિટી કેવી રીતે બનશે અમે તમને કહીશું, જો તમે સંમત હશો તો જ અમે એવી કમિટી બનાવીશું. જી, હા, અમારા ટોટલ 6 મુદ્દા ઉપર ચર્ચા થઈ. એક ગ્રેડ પેનો મુદ્દો હતો અને મતલબ બીજા જે રાજ્યોની અંદર જે ગ્રેડ પે આપવામાં આવે છે એનો એક મુદ્દો હતો. પછી એક SRPને સ્થાયી કરવાનો મુદ્દો હતો. પછી જે લોકરક્ષકો ભરતી થયેલા છે એ લોકરક્ષકોને 5 વર્ષ સળંગ ગણી અને એમનું ઉચ્ચતર પગાર ધોરણ આપવાનો મુદ્દો હતો. રજા પગાર 7મા પગાર પંચ મુજબ આપવાનો એક મુદ્દો હતો અને બીજો રજા માટેનો મુદ્દો હતો અને એક યુનિયનનો મુખ્ય મુદ્દો હતો. એ બધા મુદ્દા હતા. એના સાથે એમણે એમ પણ જણાવ્યું હતું કે તમે બીજા પણ મુદ્દા લેતા આવો કે જેથી તમારા તમામ વસ્તુઓનું નિરાકરણ આ સમયે જ થઈ જાય, તમારે બીજી લાંબી રાહ જોવાની રહે નહીં અને એના માટે આપણે કમિટી બનાવીએ. જી, તમામે તમામ મુદ્દા એમણે કમિટીની રચના કર્યા પછી આ જે સંગઠિત થયેલા બહેનો છે એ બહેનોને સાથે રાખી અને કમિટીને સાથે રાખી અને જે યોગ્ય નિર્ણય લેવાનો હશે એ એમણે સ્પષ્ટપણે કીધું છે. જી,
ના પાણીમાં નથી બેસી ગયા. જુઓ, કોઈ પણ અધિકારીશ્રીએ અમને કોઈ પણ પ્રકારે શિક્ષાત્મક પગલાં લેવા માટેની ધમકી આપેલી નથી. તમામ અધિકારીએ શ્રીઓએ અમને મદદ જ કરી છે, અને એવું નથી કે અમે આજે ધરણા ઉપર બેઠાને સીધા ગૃહમંત્રી સાહેબને મળી લીધા. અમારા અધિકારીઓની મદદ સિવાય અમે આ કામ કરી શકીએ નહીં. ના, એ એમની એક રજૂઆત હતી, બરોબર. એ રજૂઆત એમની જગ્યાએ ક્લિયર ના થઈ એટલે સીધા અહીં આવી ગયા. આ વસ્તુ આજની નથી, બરોબર. અત્યારે હાલ જે સરકારની જે કમિટી છે, મતલબ કે જે સરકારમાં બેઠ્યા છે, એના પહેલાં પણ આ વસ્તુ એકવાર ચાલુ થઈ હતી. એ વખત પછી બંધ થઈ ગઈ. નવી સરકારના આવ્યા પછી જ્યારે એવું લાગ્યું કે ભાઈ હવે ખાસો સમય થઈ ગયો છે, અને હવે આ જો રજૂઆત આપણે કરવી જોઈએ, અને એ રજૂઆત કરવાની વિચારણા હેઠળ હતી, એ દરમિયાન જે બહારના લોકોને, બહારના તત્વોને ખબર પડી કે ભાઈ આવું કરવાથી આ વસ્તુ વેગ પકડે એવી છે, તો એ લોકોએ આ કામગીરી ચાલુ કરી દીધી. એમાં હાલના હયાત અહીંયા જે લોકો ઊભા છે કે અત્યારે જે ધરણા ઉપર બેઠેલી મહિલાઓ છે કે જે પરિવાર છે, એને શરૂઆત આ બાબતે કરી જ નથી. પણ આ કોઈ બી, અમે જુઓ બેન, ચોખ્ખું કહી દીધું કે અમે કોઈ પણ પક્ષ સાથે જોડાયેલા નથી, અને કોઈ પણ પક્ષ આવીને અમારા ત્યાં બેસે તો અમે એને હાથ પકડીને ઊભા ના કરી શકીએ. જી જી. હવે જો કમિટીમાં અત્યારે હાલ આ જેટલી પરિવારની મહિલાઓ છે એ, બરોબર, તથા અત્યારે જે મળવા આવ્યા હતા એ તમામે તમામ હાજર હશે. અને જે બીજી વસ્તુ છે કે હવે અમારું પગલું શું રહેશે, તો પહેલામાં પહેલું પગલું એ રહેશે કે જે ખોટા પોસ્ટરો, મતલબ કે જે ખોટા સ્ટેટસોને બધું 4600 ગ્રેડ પેને, 4400 ગ્રેડ પેને, જ્વલનશીલ આંદોલન, અમારું આંદોલન, અગ્રેસર ને એ બધા જે પોસ્ટરો છે દૂર કરવામાં આવશે, બરોબર. અમને માનનીય ગૃહમંત્રી સાહેબે કીધું છે કે હું આવું તમારા જોડે વારંવાર અમે આપણે મિટિંગ કરીશું, કમિટી બનાવીશું, અને જ્યાં સુધી નિકાલ નહીં આવે ત્યાં સુધી હું તમારી સાથે છું. તમે મારો એક પરિવાર છો અને આપણે સૌ પરિવાર સમાન છીએ. જો મેડમ, આમાં એવું છે કે તમારા ફોનની અંદર 4600 ગ્રેડ પેનું સ્ટેટસ આવે મને ના ખબર હોય. અમે અમારા યોગ્ય સ્ટેટસો આના પહેલા પણ એકવાર અમે નાનું આંદોલન ચલાવેલું છે, બરોબર, જે આંદોલનને તાત્કાલિક ધોરણે બંધ કરી દીધું હતું. જે તે સમયે શિક્ષકોને 4600 કે 4400 ગ્રેડ પે આપ્યો, એ વખતે અમે અમારી રજૂઆત કરી હતી, પણ એ વખતની સરકારે એને ધ્યાને પણ ના લીધું કે અમને સમય પણ નહોતો આપ્યો. જે કારણ હોય, આ વખતની સરકારે અમને સમય પણ આપ્યો છે, અમને બાહેંધરી પણ આપી છે, અને સાંત્વના પણ એવી આપી છે કે અમે તમારા સાથે છીએ, અને જેટલો બનશે એટલો યોગ્ય ઉકેલ અમે તમારા માટે લાવીશું. જી. તો જે પોલીસ પરિવાર છે, ગ્રેડ પેને લઈને ધરણા પર બેઠો હતો, તેની સાથે ગૃહ રાજ્યમંત્રી દ્વારા મુલાકાત કરવામાં આવી છે, અને આ મુદ્દે એક સમિતિ બનાવી જલ્દી સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે તેવી ખાતરી પણ આપવામાં આવી છે. આ સાથે સમાચારોમાં હાલ રોકાઈશું બ્રેક માટે. ભરવાડ સમાજ લાકડી છોડી પેન પકડે જરૂરી. વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની સમાજને સલાહ. મોડાસામાં તો બ્રેક બાદ હવે જોઈએ ક્રિપ્ટોની સમજ. ઝેપ્પે એન્ડ ન્યૂઝ 18 નેટવર્ક પ્રેઝન્ટ ક્રિપ્ટો કી સમજ. ક્રિપ્ટોકરન્સીની વિશેષ શ્રેણીમાં આપનું સ્વાગત છે. ઝેપ્પે અને નેટવર્ક 18 પ્રસ્તુત કરે છે ક્રિપ્ટો કી સમજ. આજે અમે જણાવીશું ક્રિપ્ટો સાથે જોડાયેલી આખા અઠવાડિયાની ખાસ અને મહત્વની વાતો. આજે આપણે વાત કરીશું સ્ટેબલ કોઇનની, જે એક ક્રિપ્ટોકરન્સી છે.
સ્ટેબલ કોઇન ઓછા વોલ્ટેજની કરન્સી છે, કારણ કે સ્ટેબલ કોઇનની કિંમત યુએસ ડોલર અથવા તો ગોલ્ડ જેવી મિલકતો સાથે જોડાયેલી હોય છે. સ્ટેબલ કોઇન ડોલરને તેના બેંકમાર્ક એસેટના રૂપમાં ઉપયોગ કરે છે, પરંતુ ઘણા યુરો અને યેન જેવા ચલણ સાથે પણ તે જોડાયેલી છે. બસ આ જ કારણથી બિટકોઇન અને ઇથેરિયમ જેવી હાઈ પ્રોફાઇલ ક્રિપ્ટોકરન્સીની સામે સ્ટેબલ કોઇનની કિંમત ઓછી છે. સ્ટેબલ કોઇન ઘણા પ્રકારના હોય છે, જે કમોડિટી, રિયલ એસ્ટેટ અને ગોલ્ડની કિંમત સાથે જોડાયેલા હોઈ શકે છે. સ્ટેબલ કોઇન અમેરિકી ડોલર, યુરો અને ચીની યુઆન સાથે પણ જોડાયેલા હોઈ શકે છે. સ્ટેબલ કોઇન બીજી ક્રિપ્ટોકરન્સી અથવા તો બિટકોઇન સાથે પણ જોડાયેલા હોઈ શકે છે, કારણ કે સ્ટેબલ કોઇનને કોઈ એક મિલકત સપોર્ટ કરે છે. સ્ટેબલ કોઇન રોકાણ કરવા માટે ખાસ માનવામાં આવે છે. આ એક ઓછી ખર્ચાળ એપ્લિકેશન છે, આ સાથે જ તે વધારે લિક્વિડિટી પણ આપે છે. સૌથી વધારે પોપ્યુલર સ્ટેબલ કોઇન ટીથર, યુએસડી કોઇન અને બિનાન્સ યુએસડી કોઇન છે. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું ક્રિપ્ટો સાથે જોડાયેલી ખાસ અને રોચક માહિતી સાથે. નમસ્કાર. ZEPPE and News 18 Network present Crypto.